હેલો બાળકો, ગુડ મોર્નિંગ. આપણે પ્રાણીઓ જોયા હતા. પ્રાણીઓમાં આપણે ચિત્રો બોક્સમાં આપેલા જે ચિત્રો હોય એમાંથી ઉપર બોક્સમાં આપેલા પ્રાણીઓના નામ શોધીને આપણે જોઈ ગયા. આજે આપણે શું જોઈશું? ચિત્રો જોઈ પ્રાણીનું નામ વાંચો અને સાચા સ્પેલિંગવાળા બોક્સમાં રંગ પૂરો. અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે. જુઓ, એક્ઝામ્પલ આપેલું છે. શું છે આ મંકી? આ મંકીનો સ્પેલિંગ આપેલો છે MONKEY. MONKEY. હવે અહીંયા બે સ્પેલિંગો છે, DONKEY ડોંકી, MONKEY મંકી. તો આ મંકી સાચો સ્પેલિંગ છે, એમાં રંગ પૂરેલો છે. એવી જ રીતે આપણે કરવાનું છે. જો એક શીખવાડું. શું છે કેમલ? CAMEL. કેમલ. કેમલ એટલે ઊંટ. આ કેમલનું ચિત્ર છે અને આ કેમલનો સ્પેલિંગ છે. હવે આ બંને સ્પેલિંગમાંથી જે સાચો સ્પેલિંગ હોય એમાં રંગ પૂરવાનો છે. અહીંયા સ્પેલિંગ આપેલો જ છે, એટલે તમારે અહીંયા જોઈને જ અહીંયા સ્પેલિંગ શોધવાનો છે. તો શું છે? TABEL ટેબલ ને CAMEL કેમલ. તો કયો સ્પેલિંગ સાચો છે? આ રહ્યો. તો આમાં શું કરવાનું છે? તમારે રંગ પૂરવાનો છે. શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. જુઓ, આ રીતે આખા બોક્સમાં રંગ પૂર દેવાનો. અને કલર કેવો કલર લેવાનો? લાઇટ કલર. લાઇટ કલર લો એટલે તમારે અંદરનો જે આ સ્પેલિંગ છે એ તમને દેખાય. અંદરનો સ્પેલિંગ એ તમને શું થાય? દેખાય. એટલે લાઇટ કલર લેવાનો તમારે. ઓકે, આગળનો સ્પેલિંગ જોઈએ. SHEEP શીપ. SHIP શીપ ને SHEEP શીપ. તો આ શીપ સાચો સ્પેલિંગ છે. તો આ જે અહીંયા સ્પેલિંગ છે અહીંયા જોઈને અહીંયા રંગ પૂરવાનો. શીપ એટલે ગેટું. SHEEP શીપ એટલે ગેટું. તમારે આમાં જુદો જુદો રંગ પૂરવા હોય ને તો બી પૂરવાના. દાખલા તરીકે મેં અહીંયા લીલો કલર લીધો છે, તો અહીંયા તમારે બીજો કલર લેવો જ લેવાનો. તમારે એક્ઝામમાં આ રીતે પૂછાશે. આ રીતે પૂછાશે. આગળ જોઈએ. રેબિટ. RABBIT. રેબિટ એટલે શું થાય? સસલું. શું થાય? રેબિટ એટલે સસલું. જો અહીંયા શું આપ્યું છે તમને? ભૂલ પડી જાય એટલે ROBI રોબિન, RABBIT રેબિટ. તો આ રોબિન ખોટો છે, એટલે સ્પેલિંગ પહેલાં રીડ કરો, એના આની સાથે મેચ કરો અને પછી રંગ પૂરો. નહીતર આ તમને વાંચવામાં ઉતાવળથી તમને મને આવડે છે કરીને આમાં રંગ પૂરી દેશો. આમાં પૂરવાનો RABBIT રેબિટ. RABBIT રેબિટ. રેબિટ એટલે સસલું. રેબિટ એટલે સસલું. કયો સ્પેલિંગ આવ્યો? બફેલો. BUFFALO. બફેલો એટલે ભેંસ. સ્પેલિંગ વાંચો, તમને મિસ્ટેક થઈ જાય ને એવું છે. BUFFALO બફેલો, BUTTERFLY બટરફ્લાય. તો આપણો આર્યો સ્પેલિંગ સાચો છે બફેલોનો. તો એમાં રંગ પૂરવાનો. BUFFALO બફેલો. આગળ આવ્યો. કોણ આવ્યું? લાયન. LION લાયન. લાયન ટાઈગર. જુઓ, એ નહીં જુઓ તો તમે આને શું સમજી શકો? ટાઈગર. આ લાયન છે, તો લાયન નામ રંગ પૂરવાનો. લાયન. આગળનો જુઓ. HORSE હોર્સ. ધ્યાન આપો સ્પેલિંગમાં. HORSE હોર્સ, HOUSE હાઉસ. તો આપણો કયો સ્પેલિંગ સાચો છે? આર્યો. આ ખાલી યુ અને આરમાં જ ફેર છે, એમાં મિસ્ટેક ના થઈ જાય એ તમારે ધ્યાન રાખવાનું. HORSE હોર્સ. હોર્સ એટલે ગોડો.
હોર્સ એટલે ઘોડો. 84 હોર્સ એટલે ઘોડો. આગળ શું છે? DONKEY ડોંકી એટલે ગધેડો. DONKEY ડોંકી. આરે સ્પેલિંગ સાચો છે. ડોંકી એટલે ગધેડો. DONKEY. આગળ ટાઈગર TIGER ટાઈગર. તો TIGER ટાઈગર. RIDER રાઇડર. તો આમાં મિસ્ટેક ના થઈ જાય. આ ટાઈગર આ સાચો છે. તો TIGER ટાઈગર એટલે વાઘ. ટાઈગર એટલે શું થાય? વાઘ. એલિફન્ટ ELEPHANT એલિફન્ટ. આરે એલિફન્ટનો સ્પેલિંગ આ છે સ્ક્વિરલ. તો આપણે આર્યો કરવાનો એલિફન્ટ. એલિફન્ટ ELEPHANT એલિફન્ટ એટલે હાથી. એલિફન્ટ એટલે હાથી. એના પછી આવ્યો સ્ક્વિરલ. સ્ક્વિરલ એટલે ખિસકોલી. હા સ્ક્વેરનો સ્પેલિંગ છે આ છે સ્ક્વિરલ. SQUIRREL. મેં તમને આ સ્પેલિંગ કઈ રીતે તૈયાર કરવો એ શીખવાડ્યો તો. SQUIRREL સ્ક્વિરલ એટલે ખિસકોલી. છેલ્લું છે કેટ. CAT કેટ. આ રેટ છે ને આ કેટ છે. CAT કેટ. તો તમારે એક્ઝામમાં આ રીતે પૂછાય તો તમારે આ રીતે લખવાનું છે.